तो समग्र राज्य में अनाज वितरण थई रह्युं छे। आजे प्रथम दिवस अनाज वितरणनो अमदावादथी समाचार सामे आवी रह्या छे। तो विना मूल्ये अनाज वितरण थई रह्युं छे समग्र राज्य में। अमदावाद में राशनिंगनी दुकानों पर लांबी लांबी कतारों लागी छे। जी हां, शाहपुर विस्तार में सस्ता अनाज की दुकानों पर लाइनों लागी छे। तो लाइनों लागी छे, सोशल डिस्टन्स जाळवी लोको कतार में उभा रह्या छे। विनामूल्ये अनाज लेवा सवारथी लोकोनी भीड़ उमटी छे। सवारथी ज लोको लाइन में उभा छे, कारण के दरेक गरीब परिवार ने जरूर छे अनाजनी आ कपरा समय में। कारण के लॉकडाउन छे, क्यांक दुकानों में अनाज पण नथी मळी रह्युं। अने आवा तमाम गरीब परिवारों माटे आज थी ज्यारे विनामूल्ये अनाज वितरण शुरू करवामां आवी रह्युं छे, त्यारे ज शुरुआत थई चूकी छे। अमदावादना दृश्यो आप जोई रह्या छो, अनाज वितरण थई रह्युं छे। अने आज अनाज वितरणनो आजे पहेलो दिवस, लोको पण सतर्कता साथे लाइनमां उभा छे, सोशल डिस्टन्स पण जाळवामां आवी रह्युं छे। वधु वात करीशुं संवाददाता विशाल जोडाया छे अमारी साथे अमदावादथी। विशाल, अमदावादना कया विस्तारमां आप खास लोकोने शुं कोई समस्या नड़ी रही छे, कारण के अलग अलग जग्याएथी घणी समस्याओ सामे आवी रही छे? ચોક્કસ, જે રીતે ગુજરાત સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી હતી કે રેશનિંગ કાર્ડ ધારકોને વિનામૂલ્યે અનાજનું વિતરણ કરવામાં આવશે, જેના કારણે 1 એપ્રિલથી આજે વિતરણ શરૂ થવાનું હતું, તેના કારણે સવારથી જ ભીડ અને જમાવડો શરૂ થઈ ગયો છે। આપ જોઈ રહ્યા છો અત્યારે આપણે અમદાવાદના સરસપુર વિસ્તારમાં છીએ કે જ્યાં અત્યારે હાલમાં આ જમાવડો શરૂ થઈ ગયો છે અને અત્યારે અનાજનું વિતરણ થઈ રહ્યું છે। પરંતુ સૌથી મોટી સમસ્યા એ છે કે જે રીતે અત્યારે હાલમાં જે સમગ્ર મામલો છે તેની અંદર જે કાર્ડ ધારકો છે તે અત્યારે આવી રહ્યા છે, પણ ક્યાંક ને ક્યાંક વિવાદ ઉભો થયો છે। કેટલાક કાર્ડ ધારકો અહીંયા ઉપસ્થિત છે, તેમને પૂછવાની કોશિશ કરીએ કે ખરેખર શું મુસીબત થઈ રહી છે અત્યારે હાલમાં આપ અહીંયા આવ્યા છો, શું લેવા આવ્યા છો? રેશનિંગ નું લેવા। હા, શું તકલીફ પડી રહી છે જ્યારે અહીંયા આવે છે લોકો અને શું વિવાદ થાય છે? બીપીએલ ને એપીએલ ના કારણે મળતું નથી, તેના કારણે ઝઘડા ચાલે છે। હા, અને સરકાર દ્વારા શું જાહેરાત કરવામાં આવી છે? ધારો કે ફ્રી માં મળશે એમ કહેવામાં આવ્યું છે, તો બધાને નથી આપતા? ના, બધાને નથી આપતા। આપ શું કહેશો, કેટલા સમયથી ઊભા છો અહીંયા? અમે લગભગ 2 કલાકથી ઊભા છીએ। સમગ્ર માહોલ છે તેમને લઈને તેમનું શું માનવું છે અને સરકાર દ્વારા શું જાહેરાત કરવામાં આવી છે? શું નામ છે આપનું? મૂળચંદભાઈ। મૂળચંદભાઈ, જે રીતે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે રેશનિંગ કાર્ડ ધારકોને મફત અનાજ આપવામાં આવશે, ક્યાંક ને ક્યાંક વિવાદ ઉભો થઈ રહ્યો છે, મુશ્કેલીઓ પડી રહી છે, ખાસ શું મુશ્કેલી? મુશ્કેલી એ છે કે ડિક્લેરેશન તમામ રેશન કાર્ડોને આપવું, પરંતુ સરકારશ્રીના આદેશ મુજબ એવું છે કે NSF કાર્ડ છે એ લોકોને જ હાલ વિતરણ કરવું, બરાબર છે? એ પરંતુ જે નોન NSF BPL APL અંત્યોદય કાર્ડ છે, સ્વતો APL, એ લોકોને કોઈ અનાજ નથી, એના અમારી ઉપર બહુ અલ્લાબોલ થાય, અમે એને કોઈ સંભાળી શકતા નહીં, એટલો માહોલ બને તો જોયું આપણે જે રીતે ક્યાંક ને ક્યાંક જે આ મુસીબત ઊભી થઈ છે તેના કારણે BPL APL અને અંત્યોદય કાર્ડને લઈને આ પ્રોબ્લેમ શરૂ થયા છે, તેમાં અત્યારે દુકાનદારોને તમામ વેઠવાનું આવ્યું છે અને તમામ જગ્યાએ ક્યાંક ને ક્યાંક આ વિવાદ ઊભો થયો છે। જી જી, આભાર તમામ માહિતી આપી તે બદલ। તો જે રીતે અમારા સંવાદદાતા